હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે વિડીયો થ્રુ જોશું ક્લાસ ઓબ્જેક્ટ ડેમો નંબર 2 ઇન પાયથન. કેમ કે ઓલરેડી આનો પહેલો પ્રોગ્રામ મેં આની પહેલાં અપલોડ કરી લીધો છે, તો પહેલાં તમે એ વિડીયો જોઈ શકો છો, અથવા તો તમે આ વિડીયો જોઈને પછી પણ એ વિડીયો જોવો હોય તો પણ તમે પ્લેલિસ્ટ થ્રુ તમે એક્સેસ કરી શકો છો. તો અહીંયા મેં ક્લાસ જે જૂનો ક્લાસ હતો એનો એજ મેં રહેવા દીધો છે. ક્લાસ ધેન આફ્ટર સ્પેસ એન્ડ ક્લાસ, જે મેં નામ આપેલું છે મારા ક્લાસનું તે. હવે હું ક્લાસની અંદર એક ફંક્શન ડિફાઇન કરીશ, ડેફ ફંક્શન સેલ્ફ. ધેન આફ્ટર હું પ્રિન્ટ કરાવડાવીશ હાય, ધેન આફ્ટર આવશે આઈ એમ પૂજા પટેલ. તો ઓબ્જેક્ટ ડોટ ક્લાસ છે એ ક્લાસની જે પણ પ્રોપર્ટીઝ છે એને ઇનિશિયલાઇઝ કરવા માટે મેં ઓબ્જેક્ટ બનાવ્યો છે. તો હવે હું ફંક્શનને કોલ કરાવડાવીશ ઓબીજે ડોટ ફંક્શન. ફંક્શનને તમે FUNC પણ લખી શકો છો, ફંક્શન્સ પણ લખી શકો છો, પણ મેં અહીંયા સિમ્પલી ફંક્શન લખેલું છે, જેથી હું આ પ્રોગ્રામને રન કરાવીશ તો ફંક્શનની અંદરની પ્રોપર્ટી છે જે મેં ક્લાસની અંદર બાઇન્ડ કરેલી છે તે મને એઝ એન આઉટપુટ બતાવશે હાય આઈ એમ પૂજા પટેલ. તો ઓબ્જેક્ટ બનાવવો હોય તો એટલે ઓબ્જેક્ટ ઇઝ ઇક્વલ ટુ ક્લાસ નેમ આવશે, અને ફંક્શન જ્યારે કોલ કરાવડે તો ઓબ્જેક્ટ ડોટ ફંક્શન એવું જ સ્ક્રીન આપણે ફંક્શન કોલ કરાવશું.